હે ટોપર પીડબ્લ્યુ ના પાવરફુલ અને વન્ડરફુલ પ્લેટફોર્મ પર હું છું ઇંગ્લિશ ટીચર કેતન પટેલ. એ સાહેબ ખબર છે મોડે થઈ ગયું છે. અ, મૂળ વાત પર આવો. એનીવે જોરદાર તમારા બધા કોર્સિસ બધા સબ્જેક્ટના બિફોર દિવાળી ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જાય એવી જોરશોરમાં મેં તૈયારીઓ કરી દીધી છે. કરી દીધી છે? એ તો વર્ષની શરૂઆતમાં કરી દીધેલી. હવે તો કોર્સ કમ્પ્લીટ કરવાના. ઓકે એનીવે આજે આપણે જોરદાર ઇંગ્લિશનો એક એવો પાઠ જે પાર્ટ 2 છે. સાહેબ કયો પાઠ? આ કેવી રીતે પાર્ટ 2? 9મા ધોરણમાં તમને જો ખ્યાલ હોય તો 7મો યુનિટ હતો. 9મા ધોરણમાં 7મો યુનિટ. સર 9મા ધોરણમાં 7મો યુનિટ એડોલેસન્સ સ્પીક્સ વાળો એક વિડીયો કોન્ફરન્સ એકચ્યુઅલી સેમિનાર જેવું હતું. અને એમાં બે કાઉન્સેલર્સ જે ખરા ડોક્ટર ચંદ્રકાંત શાહ અને મિસ્ટર સૌરભ બક્ષી કદાચ એવા નામો હતા. એઓ જે એડોલેસન્સ જે ખરા તરુણો જે ખરા એમની પ્રોબ્લેમ્સ, એમની કન્ફ્યુઝન્સ, એમની ક્વેરીઝ સોલ્વ કરવાનો પ્રયત્ન કરે છે. હા સર યાદ આવ્યું. બહુ સરસ. આ એનો પાર્ટ 2 છે. તમારો જે આના પહેલાનો પાઠ હતો અવર ફીધર્ડ ફ્રેન્ડ્સ, એ જ પાર્ટ જે ખરો એ પણ તમને ખ્યાલ હશે 9મા ધોરણનો જ પાઠનો પાર્ટ 2 હતો. આ પણ પાર્ટ 2 છે. આનો પાર્ટ 3 તમને 11th સ્ટાન્ડર્ડમાં આવશે, જે આના કરતા એડવાન્સ લેવલ પર હશે. 9મા ધોરણમાં માત્ર 4 બાળકોના બહુ બેઝિક પ્રશ્નો હતા, તેનું સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરેલો હતો. જે સામાન્ય રીતે તમને આ ઉંમરમાં એવા પ્રશ્નો થાય કે સર બહુ ખીલ થાય છે. દિલસાદ ફ્રોમ રાપર એનો પ્રશ્ન હતો. એક પેલો છોકરો તેને ગુટકા ખાવાની ટેવ હોય છે તો તેની વાતો હતી. એક પેલા છોકરાનો પ્રોબ્લેમ એવો એને જાણવું હતું કે સર બ્લડ ડોનેટ કરો તો HIV થાય કે નહીં થાય. બહુ મતલબ એવા પ્રશ્નો હતા જે સામાન્ય રીતે ખબર હોય અથવા તો નહીં ખબર હોય તો જાણી લેવાય. હવે 10મા ધોરણમાં બોર્ડની એક્ઝામ આપવાના તો નેચરલ છે કે ટ્યુન અપ ઓ ટીન્સ. તો આમાં થોડાક એડવાન્સ લેવલના પ્રશ્નો છે. જોઈએ. આજે આ લેક્ચરમાં આપણે શું જોવાના છે? સૌથી પહેલા એ તો કોમન બાબત છે ભાઈ. આખો યુનિટ જોઈશું. ઇમ્પોર્ટન્ટ શબ્દો જે ખરા તે પણ જોવાના છે. અને ગ્રામરના રૂલ્સ એ તો આપણી યુએસપી છે. સામાન્ય રીતે ગ્રામરના રૂલ્સ પર જનરલી નો ડાઉટ કેટલાક એવા એક્સપર્ટ લોકો એવું કહેશે પણ ખરા કે નહીં ગ્રામરના રૂલ્સ તો ભૂલી જ જવાના. તો પછી માર્ક્સ ક્યાં કપાય છે? માર્ક્સ આ બે જ જગ્યા પર કપાય છે. શબ્દો, જો તમને શબ્દોના પ્રોપર મિનિંગ ખબર નહીં હોય, તમને ક્યાં કયો શબ્દ કઈ રીતે યુઝ કરવો એ ખબર નહીં હોય, સ્પેલિંગ પ્રોપરલી ખબર નહીં હોય, તો એક તો આમાં શબ્દોમાં માર્ક્સ કપાય અને બીજું ગ્રામરમાં માર્ક્સ કાપે. તો આપણે એક લેખિત પરીક્ષા આપવા જઈ રહ્યા છે, માટે ગ્રામરના રૂલ્સ મહત્વ ધરાવે છે. ઇંગ્લિશ સ્પીકિંગ કરવું હોય, સ્પોકન ઇંગ્લિશ વર્ડ મારા મગજમાં બેસતો નથી. સ્પોકન ઇંગ્લિશ, બોલાયેલું અંગ્રેજી મારા મગજમાં નથી બેસતું. હું ઇંગ્લિશ સ્પીકિંગ શબ્દ પ્રયોગ કરું છું. ઇંગ્લિશ સ્પીકિંગ માટે જો તમે કંઈક અખતરા કરતા હોય તો ત્યાં ગ્રામરના નિયમો એટલા બધા જરૂરી નથી. બિલકુલ જ જરૂરી નથી એમ કે તો ચાલી જાય. થોડું ઘણું ધ્યાન રાખવું પડે, બાકી વાક્ય રચના ફોલો કરો એ બધું ચાલે. નહીં જરૂર, બિલકુલ જરૂર નથી એમ કે તો ચાલે. તો આજે આપણે આ જોવાના છે. ફટાફટ પાઠ ચાલુ કરીએ. જોરદાર પાઠ છે. કોઈ જગ્યા પર કોઈ ફોટો નથી બતાવવાના આમાં, કારણ કે બહુ જ તમારા જે પ્રશ્નો હોય એની બધી ચર્ચા કરવાની છે. તો નેચરલ છે કે આમાં ફોટોસ કંઈ જ નથી કે સર પણ આમાં એક જગ્યા પર દાબેલી, બેટા દાબેલી નહીં જોઈ લી. જોઈએ. મજા આવે એવો પાઠ છે, બહુ જ મજા આવે એવો પાઠ છે. મને પર્સનલી આ યુનિટ બહુ ગમે છે, કારણ કે આમાં લાઈફ ઓરિએન્ટેડ વાતો છે. ઘણા બધા પાઠ કદાચ તમે, મને બહુ ખ્યાલ નથી કે સમાજ વિદ્યામાં તમે કહે ને કે હડપ્પા અને મોહેન્જો-દડો જાણવું જોઈએ, નો ડાઉટ, બટ નહીં જાણો તો કંઈ અટકી નથી જવાનું. જે મેથ્સમાં ત્રિકોણમિતિ, મને સૂત્રો નથી, સાઇન થીટા મને આવડે છે, પણ મને નથી સમજાતું કે મને જીવનમાં ક્યાં કામ લાગે છે. લાગતા પણ હશે, હું ના નથી પાડતો, બટ ક્યાં કામ લાગે છે એ ચાલ્યા કરે છે એના વગર જીવન. બરાબર. અંતર અને ઊંચાઈ ખબર ને અત્યારે છે કે નહીં. પછી x² ને y² ને ચાલ્યા કરે છે, એના વગર ચાલે છે. હું એની નિંદા નથી કરતો, બટ
એકદમ લાઈફ સાથે કનેક્ટ નથી થઈ શકતું, રૂટીન લાઈફ સાથે આપણી. આમાં જે પ્રશ્નો છે એ આપણી રૂટીન લાઈફ સાથે કનેક્ટ થાય એવા પ્રશ્નો છે. સપોઝ કરો કે આપણો કોઈ રોબોટ વાળો પાઠ આપણે ભણ્યા તો એ પણ કનેક્ટ થઈ શકતો હતો. ફટાકડા વાળો પાઠ જે ભણ્યા એ ડેફિનેટલી દિવાળી આવે ને એટલે કનેક્ટ થાય, બટ અમુક એવા પણ હોય કે નહીં મને ફટાકડાથી સખત નફરત છે, તો એ માણસ સાથે એ પાઠ કનેક્ટ નહીં થઈ શકતો. બરાબર. કચ્છ અને દેવિયાની નો ડાઉટ આપણું શું કહી શકીએ, ધાર્મિક વારસો છે એમ કહી શકીએ તો ચાલે. મહાભારતમાંથી લાવેલો છે, જાણવું જોઈએ. બટ કચ્છ ને દેવિયાની ને જે એમાં જે સંજીવની વિદ્યાની વાતો કરેલી છે એ આપણા રૂટીન લાઈફ સાથે એટલું કનેક્ટ નથી થતું. આવું મારું પર્સનલ મંતવ્ય છે. આજના મતલબ સમય સાથે એને એકદમ જોડી શકાય એવું નથી. આ વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, વાલીના પ્રશ્નો છે. એવું કહી શકીએ કે તમારી ને મારી વાત છે આમાં. બરાબર. એટલે આની સાથે બહુ જ મને બીજા બધા પાઠને હું એવું નથી કહેતો કે એ નક્કામાં છે, એવું બિલકુલ નથી કહેતો. કામના છે, જાણવું જોઈએ. દેવો ને અસુરો, સંજીવની વિદ્યા શું છે, કચ્છ અને દેવિયાનીની વાતો શું હતી, બૃહસ્પતિની વાતો શું હતી, શુક્રાચાર્યની વાતો શું હતી, આ જાણવું જોઈએ. ડેફિનેટલી જાણવું જોઈએ. અને કોઈ પણ ધર્મની વાતો હોય ડેફિનેટલી આપણે જાણવી જોઈએ. પણ આ જે ખરું એ આપણી સમસ્યા છે, તમારી અને મારી વાતો છે, એવું મારું અંગત મંતવ્ય છે. જોઈએ જોઈએ, મજાનો પાઠ છે. એન્કર, જ્યારે કોઈક જગ્યા પર આવો સેમિનાર હોય તો એક વ્યક્તિ જે ખરો આખા પ્રોગ્રામનું હેન્ડલિંગ કરતું હોય એને એન્કર કહીએ, હોસ્ટ કહીએ. દાખલા તરીકે કોણ બનેગા કરોડપતિ હોય તો તેમાં અમિતાભ બચ્ચન સાહેબ જે ખરા એ એનું એન્કરિંગ કરે છે, એનું હોસ્ટિંગ કરે છે. ઓકે. ગુડ મોર્નિંગ એવરીબડી. ઓન બિહાફ ઓફ નો અર્થ થશે ના વતી. ના વતી આના સ્થાને. ઓન બિહાફ ઓફ આનંદ વિહાર સ્કૂલ, આઈ અનુજ ભટ્ટ, ધ કોર્ડિનેટર એટલે સંકલન કરનાર. બધી અલગ અલગ બાબતો હોય તેનું ભેગું કરે, સંકલન કરનાર. ઓફ ધ કરિયર એન્ડ કાઉન્સેલિંગ સેલ. કોઈ આવી સ્કૂલ હોઈ શકે કે જેની અંદર આવો ડિપાર્ટમેન્ટ હોય, આવો એક અલગ વિભાગ હોય, જેનો એક વ્યવસ્થિત માણસ હોય. બરાબર. હું જે ગામમાં અને જે સ્કૂલમાં હતો એમાં બહુ વર્ષો પહેલા, આઈ થિંક એમ કહી શકીએ કે 15 નહીં કદાચ 20 વર્ષ પહેલા એક ગ્રુપ આવું કામ કરતું હતું કે જ્યારે પણ 10મા ધોરણની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ બહાર પડે અને માર્કશીટની વહેંચણી કરવાની હોય તે દિવસે એ લોકો ત્યાં બેસી જાય બહાર ટેબલ ખુરશી લઈને, અને જે વિદ્યાર્થીને ભાઈ આઈટીઆઈનું ફોર્મ જોઈતું હોય કે પછી કંઈક એન્જિનિયરિંગ કોલેજનું ફોર્મ જોઈતું હોય તો એ બધું એ લોકો લાવી આપે, જેથી કરીને લખાવી જવાનું તમારે કે ભાઈ તમારું નામ, સરનામું, ફોન નંબર હોય તો તેથી જમાનામાં મોબાઈલ નહીં હતા. તો એ કરિયર કાઉન્સેલિંગ તમે કહી શકો. આપણે કદાચ એમને પૂછીએ કે સાહેબ મારે આવક અને જાતિનો દાખલો કઢાવવાનો છે તો શું કરવાનું, એટલે લોકો કહી દે કે જુઓ તમે આ જગ્યા પર જજો, ત્યાંથી તમને આ રીતે આટલા ડોક્યુમેન્ટ લઈને જજો. નહીં તો આપણે ડોક્યુમેન્ટમાં જ આટા ફેરા કર્યા કરીએ. ઓકે. આવું કરિયર એન્ડ કાઉન્સેલિંગ, મતલબ કરિયર કારકિર્દી માર્ગદર્શન તો નહીં કહી શકો, બટ એને જે ફોર્મ જોઈતા હોય તે એ લોકો લાવી આપે. હવે સીધી વસ્તુ છે, આખી સ્કૂલમાં કદાચ 200 છોકરા હોય, એમાંથી 20 જણાએ આઈટીઆઈ કરવું છે, 40 જણા એવા છે કે જેને એન્જિનિયરિંગ કરવું છે, તો 40 જણા કે ને કે આવી રીતે દૂરના સિટી સુધી, હું એક કે ને કે ગ્રામીણ વિસ્તારમાં હતો તો ત્યાંથી કે ને કે પેલું 50 કિલોમીટર 60 કિલોમીટર બધા દોડે, 50 જણા જાય 50 કિલોમીટર સુધી, 250 કિલોમીટરનું ટ્રાવેલિંગ થયું, પાછા 50 કિલોમીટર આવે એટલે 2500. એકચ્યુઅલી તો 50 જણા, 5 × 25 2500, અને જવાના પાછા રિટર્ન આવે 5000 કિલોમીટરનું ટ્રાવેલિંગ કરે. કેટલા રૂપિયા ખર્ચાય? એની જગ્યા પર પેલા જે બે મિત્રો હોય તે લોકો જાય અને ત્યાં એન્જિનિયરિંગ કોલેજમાં જઈને બતાવે કે સાહેબ જુઓ અમારી પાસે આટલા વિદ્યાર્થીઓની લિસ્ટ છે, એ લોકોને આવા ફોર્મ ભરવા છે, તો તમે અમને ફોર્મ આપો, ત્યાં અમે ફોર્મ ભરાવીને પાછા તમને આપી દઈશું. અને એ લોકો એ જ કોલેજમાં ભણતા પણ એટલે પેલા પ્રિન્સિપાલને બધા ઓળખતા. તો આ રીતનું એક કામ. હવે તો બધું ઓનલાઈન થઈ ગયું, એટલે સુવિધાનો તો કોઈ પ્રશ્ન જ નથી હવે. કરિયર કાઉન્સેલિંગ સેલ વેલકમ યુ ઓલ ટુ ધીસ સેમિનાર, બ્રિંગ આઉટ યોર બેસ્ટ. સવાલ પૂછી શકાય, વોટ ઇઝ ધ સબ્જેક્ટ, વોટ ઇઝ ધ થીમ ઓફ ધ સેમિનાર. આ સેમિનારનો સબ્જેક્ટ શું હતો? બ્રિંગ આઉટ યોર બેસ્ટ. તમારી શ્રેષ્ઠ બાબત જે ખરી તેને બહાર કાઢીએ.
ટુ કાઉન્સેલ ધ સ્ટુડન્ટ્સ એન્ડ ધેર પેરેન્ટ્સ. વિદ્યાર્થીને માર્ગદર્શનની જરૂર છે, પણ સાથે સાથે કદાચ વાલીઓને પણ વધારે માર્ગદર્શનની જરૂર છે. તો we are happy to have with us on the panel Dr. Nasir Mansoori, practicing clinical psychologist, મનોચિકિત્સક. એક તો મારું ઓલા ગુજરાતી કાચું ને આ લોકો આટલું મનોચિકિત્સક. ડોક્ટર મિસિસ સેલાટ, અ પ્રોમિનન્ટ એટલે આના છે પ્રોમિનન્ટ, જોઈએ એક બીજો શબ્દ પણ આવે છે, રેપ્યુટેડ જેને કહીએ, પ્રતિષ્ઠિત, એજ્યુકેશનિસ્ટ, શિક્ષણવિદ ઇન ગુજરાત. ડોક્ટર મંજુ શ્રોફ, અ વેલ નોન ડાયટિશિયન એટલે આજના જમાનામાં ડાયટિશિયન તો આહાર શાસ્ત્રી. And Professor Ray Mackey, who is online from University of Edinburgh, would take your questions and solve your queries on study habits and preparing for the exams. શિક્ષણ અને પરીક્ષણને લગતા તમારા જે કે પણ પ્રશ્નો હશે, સમસ્યા હશે, જે કે પણ તમારી દ્વિધા હશે, એને એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશે. સર તમે તો કે ને કે સેમ એન્કર જેવું જ બોલતા છે. બેટા પુષ્કળ પ્રોગ્રામમાં એન્કરિંગ કરી ચૂક્યો છું, એટલા માટે મને ખબર છે કે એન્કરિંગ કઈ રીતે કરાય, એન્કર કઈ રીતે બોલે. ઇન્ક્લુડિંગ એમએલએ, એમપીના એક બે પ્રોગ્રામનું પણ, એમપીનો અહીંથી એમપીના બે એક પ્રોગ્રામનો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાંસદ સભ્ય, તો એમના બે એક પ્રોગ્રામનું નાના પાયે હેન્ડલિંગ કરવાનો ચાન્સ મળ્યો હતો. એમએલએ જે ખરા તેમના પણ બે ચાર પાંચ પ્રોગ્રામોનું હેન્ડલિંગ કરવાનો ચાન્સ મળ્યો હતો. અને જો કદાચ તમને ખબર હોય, સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં એક જ વખત એવી ઘટના બનેલી કે કોઈ મુખ્યમંત્રીએ એક સાથે કંઈક 26 જેટલા બસ સ્ટેશનના ઉદ્ઘાટન સમગ્ર રાજ્યમાં કર્યા હોય. નહીં, મોદી સાહેબની વાત નથી કરતો, વિજયભાઈ રૂપાણી સાહેબની વાત કરું છું. એમણે પોતે કોઈ એક જગ્યા પર, ભાવનગર કે રાજકોટ કે એ બાજુ કોઈ જગ્યા પર હતા, અને આખા ગુજરાતમાં ઓનલાઈન, એ પણ આ જ રીતે ઓનલાઈન જે ખરા એ હાજરી આપેલી, અને જે તે વિસ્તારના એમએલએ કે એમપી એ બસ સ્ટેશનના ઉદ્ઘાટનમાં હાજર રહી. એટલે એવું લખવામાં આવે કે ભાઈ વિજયભાઈ, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની ડિજિટલ હાજરી અને જે કોઈ પણ સંસદ સભ્ય કે ભાઈ ધારાસભ્ય હોય તેના હસ્તકે આ સ્ટેશનનું ઉદ્ઘાટન કરેલું. તેમાં અમારા એરિયામાં એક બસ સ્ટેશન હતું, તેનું ઉદ્ઘાટન એટલે તેનું એ પ્રોગ્રામનું એન્કરિંગ જે ખરું, હેન્ડલિંગ, એ મને લાભ મળેલો છે. તો આવી ઐતિહાસિક ઘટનાના પણ એન્કરિંગ કરેલા છે. જોઈએ, વાતો તો બહુ થઈ ગઈ. તો એ કે ને કે તમારી જે પણ સમસ્યા હોય તેનું સમાધાન કરશે. મે આઈ રિક્વેસ્ટ ધ પ્રિન્સિપાલ ઓફ ધ સ્કૂલ મિસ્ટર સુધીર શાહ ટુ ઇન્ટ્રોડ્યુસ એન્ડ વેલકમ ધ ગેસ્ટ. હું હવે આપણી શાળાના આચાર્ય શ્રીમાન સુધીરભાઈ શાહ સાહેબની વિનંતી કરીશ કે તેઓ મહેમાનોનો પરિચય આપે અને એમનું સ્વાગત કરે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આચાર્યશ્રીને તાળીના ગડગડાટથી વધાવી લઈએ. ઓનરેબલ એટલે માનનીય. ડિગ્નિટરીઝ એટલે જેને આપણે કહીએ મહાનુભાવો. તમારામાંથી જો કદાચ કોઈ આવું કંઈ પ્રોગ્રામને હોસ્ટ કર્યો હોય, એન્કરિંગ કર્યું હોય, કંઈક 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી કેવી રીતનું, અથવા તો કદાચ સ્પીચ, વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો જણાવજો. હવે મજાની વાત સાંભળો. આ જે બધા લોકો ભૂલ કરતા હોય, અને ડાયસ નહીં બોલાય, અને ડેઝ બોલાય. અને ડેઝ સ્પેલિંગ ચેક કરો, ડાયસ છે જ નહીં. ગૂગલ કરો તમે કે આને કઈ રીતે બોલાય. મંચસ્થ મહાનુભાવો, બરાબર, તો આને ડેઝ બોલાય, ડાયસ નહીં બોલાય. અને મેજોરિટી પબ્લિક આમાં ભૂલ કરે, ચેક કરજો. ને પહેલા ગૂગલ કરો, અને ગૂગલ કરીને મને જણાવજો કે સર યસ આઈ હેવ ચેક ધીસ સ્પેલિંગ એન્ડ યુ આર રાઈટ ઓર યુ આર રોંગ. બરાબર, મને જણાવજો. પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, મંચસ્થ મહાનુભાવો. પેલું મને તો કયું 3 ઇડિયટ નો સીન યાદ આવી ગયો. આદરણીય સભાપતિ મહોદય, ચતુર
પેરેન્ટ્સ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ ટુ ઓલ પ્રેઝન્ટ હિયર. અહીં ઉપસ્થિત સર્વને સુપ્રભાત. ધો ઇટ ઇઝ વિન્ટર નાવ, હમણાં જો કે ધો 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 વિરોધાભાસ દર્શાવે. જો કે ઇટ ઇઝ વિન્ટર નાવ, હમણાં શિયાળો છે. શિયાળનું બહુવચન શિયાળો થાય. ક્યાં મસ્ત જોક મારા. Many parents and students might be perspiring, sweat નહીં અલા, પરસેવો. With the thought of exams approaching in March, માર્ચ મહિનામાં પરીક્ષાઓ નજીક આવી રહી છે. એ વિચાર માત્રથી વિદ્યાર્થીઓને ને વાલીઓને નેચર છે કે શિયાળામાં પણ પરસેવો થતો હશે. ઇટ ઇઝ ઓબ્ઝર્વડ ધેટ, એવું નિરીક્ષણ કરાયું છે, એવું અમારા ધ્યાને ચડ્યું છે કે અનઆન્સર્ડ ક્વેશ્ચન્સ ઓફ ધ સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓના વણ ઉકેલ્યા પ્રશ્નો જેના જવાબ એને નથી મળતા. એન્ડ એક્સપેક્ટેશન્સ ઓફ ધ પેરેન્ટ્સ, વાલીઓની અપેક્ષા તો એટલી બધી હોય ને જે ન પૂછો વાત. છોકરો બિચારો 50% હોય ને વાલીની અપેક્ષા કે મારા દીકરાના 80% આવવા જોઈએ. એટલે કેમક આવે, એલા કેમક આવે? ફર્સ્ટ ટેસ્ટનું રિઝલ્ટ જોઈ લો, ફર્સ્ટ ટેસ્ટનું રિઝલ્ટ જોઈ લો, ખબર પડી જશે. નોટ ઓનલી લીડ ટુ સ્ટ્રેસ, આનાથી તણાવ તો વધે જ છે, બટ ઓલ્સો ક્રિએટ એપથી એન્ડ બોર્ડમ. એપથી એટલે અણગમો અને બોર્ડમ એટલે કે કંટાળો. ફોર સ્ટડીઝ, અભ્યાસ પ્રત્યે એક અણગમો થાય કે યાર મારું તો રિઝલ્ટ જ નથી આવતું, ગમે તેટલી મહેનત કરું અલા યાર મજા નહીં આવતી કઈ, અલા યાર મારા પપ્પાને આટલી બધી અપેક્ષા. છોકરાને ટેન્શન આવે, સ્ટ્રેસ આવે, નેચરલ છે. The purpose of this seminar is to guide parents and students and come out with the possible do's and don'ts during the studies and exams. શિક્ષણ અને પરીક્ષાની પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીએ વાલીએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એના જે કે પણ પોસિબલ ડૂઝ એન્ડ ડોન્ટ્સ, જે કે પણ કે એનું તારણ કાઢીને આપણે આગળ વધીશું. આઈ એમ ઇન્ડીડ હેપી ટુ વેલકમ ડોક્ટર નસીર મંસૂરી. હવે બધા જે મંચસ્થ મહાનુભાવો જે ખરા, જે આમંત્રિત મહેમાનો જે ખરા, એમનો પરિચય આપવામાં આવે છે કે ડોક્ટર પેલા ભાઈએ જે ખરું તે માત્ર જસ્ટ નામ કીધું કે ડોક્ટર નસીર મંસૂરી જે ખરા તે સાયકોલોજીસ્ટ છે, પણ એની ડિટેલ, હવે ડિટેલ, અ પ્રેક્ટિસિંગ ક્લિનિકલ સાયકોલોજીસ્ટ, માત્ર ખાલી ભણેલા છે એટલું જ નહીં, સાથે એમનું ક્લિનિક છે ત્યાં પ્રેક્ટિસ પણ કરે છે. ફ્રોમ વડોદરા, ડોક્ટર મંસૂરી હેઝ બીન એસોસિએટેડ નો અર્થ થશે જોડાવું. ઘણી બધી જગ્યા પર આપણે એવું સાંભળીએ છીએ કે ઇન એસોસિએશન વિથ, ઇન એસોસિએશન પછી વિથ હોય. આનો અર્થ થાય કે આની સાથે જોડાઈને અમે આ કાર્યક્રમ કરીએ છીએ. ઘણી બધી જગ્યા પર દુકાનદારોનું એસોસિએશન હોય, ટ્યુશન ક્લાસીસનું એસોસિએશન હોય, સ્કૂલ્સનું એસોસિએશન હોય, એસોસિએશન બધા જોડાયેલા છે. વિથ લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ્સ ફોર 13 years, 13 વર્ષથી લોટસ ગ્રુપ ઓફ સ્કૂલ સાથે જોડાયેલા છે. એન્ડ હેલ્પ્સ હંડ્રેડ્સ ઓફ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ એવરી યર, દર વર્ષે સેંકડો વિદ્યાર્થી અને વાલીઓને મદદ કરે છે. ડોક્ટર મિસિસ સેલાટ, આગળ પ્રોમિનન્ટ શબ્દ તો અહીં એમિનન્ટ શબ્દ છે, બંને સમાનાર્થી શબ્દો છે, ચેક કરશો તો ખબર પડશે. એજ્યુકેશનિસ્ટ શિક્ષણવિદ છે, ઓથર એટલે કે લેખક છે, એન્ડ ટીચર ટ્રેનર છે, શિક્ષકોને તાલીમ આપે છે. એન્ડ વી આર ઇન્ડીડ ફોર્ચ્યુનેટ, ફોર્ચ્યુનેટ નો અર્થ થશે લકી, ટુ હેવ હર એઝ વન ઓફ ધ એકેડમિક એડવાઇઝર્સ ટુ અવર સ્કૂલ્સ. એકેડમિક નો અર્થ થશે શૈક્ષણિક, આના પરથી જ શૈક્ષણિક સંસ્થાઓ માટે એકેડમી શબ્દ હોય છે. એડવાઇઝર શૈક્ષણિક સલાહકાર તરીકે અમુક અમુક સ્કૂલો એવી હોય છે કે જ્યાં આવી રીતે જે તજજ્ઞ લોકો હોય તેની ટીમને એ લોકો પોતાને ત્યાં બોલાવતા હોય છે કે ભાઈ રેગ્યુલર દર મહિને એક વખત અથવા 2 વખત તમે આવો સાહેબ અમારે ત્યાં. એ લોકો એક કે ને ટાઈઅપ જ કરેલું હોય કે જેથી કરીને એ જે આવા તજજ્ઞ લોકો ખરા
એમને એ લોકો પોતાની સ્કૂલમાં વારંવાર બોલાવ્યા કરતા હોય, જેથી કરીને એ લોકો એક ગાઈડલાઈન આપે, એક રોડ મેપ આપે કે આ પદ્ધતિથી તમારે ભણાવવું જોઈએ, આ પદ્ધતિથી તમારે વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા જોઈએ. ખબર નહીં તમારી સ્કૂલમાં મતલબ થતું હોય નહીં થતું હોય. It is truly said that special activities demand special food habits. નવમા ધોરણમાં તમને પેજ નંબર 83 ઉપર માઇકલ ફ્લેપ્સનો જે વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર સ્વિમર છે, વર્લ્ડ ચેમ્પિયન છે, એના વિશે માહિતી આપેલી છે. એની ફૂડ હેબિટ ચેક કરજો. સામાન્ય માણસ તમારા મારા જેવા જે ખરા તે રોજની 2000, 2500, 3000, 4000 કેલરીઝ જેટલો ફૂડ કન્ઝ્યુમ કરતા હોય. માઇકલ ફ્લેપ્સ ડેઈલી 12000 કેલરી જેટલો ફૂડ કન્ઝ્યુમ કરે. હું નથી કહેતો, ટેક્સ્ટબુકમાં છાપેલું છે, પેજ નંબર 83. તમને પેજ નંબર સાથે કહું છું. there is a growing concern મતલબ ચિંતા, એક ચિંતા વધી રહેલી છે ઓવર વોટ વી ઈટ ધીઝ ડેઝ. હાલના દિવસોમાં આપણે શું ખાઈએ છીએ, બરાબર. બધા લોકો કેલેરી કોન્શિયસ બની ગયા છે કે નહીં હું તો આવું તો ખાવ જ નહીં, મને તો ઘી બિલકુલ નહીં ફાવે નહીં, કે નહીં કે પેટ વધી જાય. ચાલવા જાય છે, જીમમાં જાય છે, એક્સરસાઇઝ કરે, યોગા કરે, બરાબર. તો આપણે શું ખાઈએ છીએ એ બાબત પર આપણું કે બહુ ચિંતા વધી ગઈ છે. મેની ઓફ યુ વુડ ડાઉટ વોટ ફૂડ હેબિટ હેઝ ટુ ડુ વિથ ધ સ્ટડી હેબિટ્સ એન્ડ પરફોર્મન્સ ઇન ધ એક્ઝામ. કદાચ કોઈને થતું છે ભાઈ વાત તો શિક્ષણ અને પરીક્ષાની ચાલે છે, તો એમાં ફૂડ હેબિટ ક્યાં અંદર આવી ગયું. યુ વિલ કમ ટુ નો સમ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ while interacting. નિયમ પ્રમાણે when, while, after, before પછી તરત જ આઈએનજી વાળું ક્રિયાપદ આવે. ઓકે, ડન. ઇન્ટરેક્ટ એટલે ઇન્ટરેક્ટ અર્થ થશે માહિતીનું આદાન પ્રદાન કરવું, વાતચીત કરવી, વિથ ડોક્ટર મંજુ શ્રોફ, અ વેલ નોન ડાયટિશિયન. કે ભાઈ એક સુપ્રસિદ્ધ વિખ્યાત ડાયટિશિયન આહારશાસ્ત્રી છે ડોક્ટર મંજુબેન શ્રોફ. એમની સાથે તમે ત્યારે વાતચીત કરશો, માહિતીની આપ લે કરશો, જ્યારે તમે એમની સાથે સંવાદ કરો, યસ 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 સંવાદ કરો, ત્યારે તમને કંઈક રસપ્રદ માહિતી મળશે. ઇન ટુડેઝ ગ્લોબલાઇઝ્ડ વર્લ્ડ, આજની આ વૈશ્વિક દુનિયામાં, ડિસ્ટન્સ ઇઝ હાર્ડલી અ બેરિયર. અંતર જે ખરું એ ભાગ્યે જ બેરિયર એટલે કે અવરોધરૂપ બનતું હોય છે ઇન કોમ્યુનિકેશન. આજે આપણે ઇન્ટરનેટના માધ્યમથી જુઓ, આ સરસ મજાની એપના માધ્યમથી આપણે ગુજરાતના અલગ અલગ ખૂણેથી એક જ પ્લેટફોર્મ પર ભેગા થઈ શકીએ છીએ. આપણે આપણા કોઈ રિલેટિવ સાથે કદાચ અમેરિકા રહેતા હોય, કોઈ કેનેડામાં હોય, કોઈ ઓસ્ટ્રેલિયામાં હોય, અને એની સાથે આપણે ચારે વિડીયો કોલના માધ્યમથી જોડાઈએ છીએ. ડિસ્ટન્સ ઇઝ હાર્ડલી અ બેરિયર ઇન કોમ્યુનિકેશન. We have Professor Ray Mackey online from University of Edinburgh, who may bring in his international experience working with students and parents. વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે કામ કરવાનો એમને એમ કહી શકો કે આંતરરાષ્ટ્રીય અનુભવ છે. I welcome you all and without any further delay, further એટલે કે વધારે, ડિલે નો અર્થ થશે વાર. હવે વધારે વાર લગાડ્યા વિના, વધારે રાહ જોડાવ્યા વિના, I now invite students and parents to raise questions. હવે હું વિદ્યાર્થી અને વાલીઓને વિનંતી કરું છું કે તમે તમારા પ્રશ્નો આમની સામે રજૂ કરો. એક છોકરાનો પ્રશ્ન આવે છે સૌથી પહેલા. હેલો સર, આઈ એમ ભરત ફ્રોમ સ્ટાન્ડર્ડ 10. 10મા ધોરણનો વિદ્યાર્થી સાહેબ, ભરત મારું નામ છે. માય ક્વેશ્ચન ઇઝ ટુ ડોક્ટર મંસૂરી. મારો પ્રશ્ન ડોક્ટર મંસૂરીને છે. આઈ રીડ ઓલમોસ્ટ 6 hours a day. આ પ્રશ્ન તમારામાંથી પણ ઘણા બધાનો હશે કે સાહેબ રોજ 4 કલાક, 5 કલાક, 6 કલાક વાંચીએ એમ. I hardly in spite of this, in spite of એટલે તેમ છતાં, આટલું વાંચવા છતાં I hardly remember anything at the end of the day. દિવસના અંતે કે સાહેબ મને કંઈ યાદ જ નથી રહેતું, બધું બાષ્પીભવન. Mom gives, even my mom gives me brain tonic regularly. મારી મમ્મી મને રોજ ચ્યવનપ્રાશ ખવડાવે છે, brain tonic, ચ્યવનપ્રાશ. But how can I improve my retention? Retention શબ્દ ગ્લોસરીમાં પણ આપ્યો હશે, યાદ શક્તિ. હું મારી યાદ શક્તિ સાહેબ કઈ રીતે વધારે? ડોક્ટર મંસૂરી કહે છે કે ભરત, though you have raised this question, જો કે તમે આ પ્રશ્ન અહીં રજૂ કર્યો છે, you are not the only one
હુ ફેસીસ ધીસ પ્રોબ્લેમ. તમે એકલા નથી કે જેને આ પ્રોબ્લેમ, જેને આ તકલીફ નડતી હોય. આઈ એમ શ્યોર દેર આર મેની હિયર હુ માઇટ બી હેવિંગ ધ સેમ ક્વેશ્ચન. અહીંયા બીજા ઘણા બધા, કારણ કે બહુ મોટી સંખ્યામાં સેમિનાર કર્યો હશે, તો કે ભાઈ અહીંયા બીજા ઘણા બધા એવા લોકો હશે કે જેને આ સમસ્યા હશે. ટેલ મી હાઉ મેની ઓફ યુ, ઓડિયન્સ ને પૂછે છે કે હાઉ મેની ઓફ યુ હેવ ધ સેમ ક્વેશ્ચન. તમારાથી કેટલા લોકોને આ પ્રશ્ન છે? મેની હેન્ડ્સ રેઝ અપ. ઘણા બધા હાથો રેઝ અપ, ગો અપ સમાનાર્થી શબ્દ છે. ઘણા બધા હાથો ફટાફટ. સાહેબ સેમ ક્વેશ્ચન આપણો છે. મને સાહેબ વાંચેલું બહુ યાદ નથી રહેતું, કરવું શું? ઓલ રાઈટ. હેવ યુ હિયર્ડ ધ ચાઇનીઝ પ્રોવર્બ? શું તમે ચાઇનીઝ કહેવત સાંભળી છે? આઈ હિયર એન્ડ આઈ ફરગેટ. હું સાંભળું છું, ભૂલી જાઉં છું. આઈ સી એન્ડ આઈ રિમેમ્બર. હું જે જોઉં છું એ મને યાદ રહે છે. એન્ડ આઈ ડુ એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ. જ્યારે હું કોઈ કામ કરું છું ત્યારે મને એ સમજાય છે. આવું સાંભળ્યું છે? પ્રશ્ન પૂછ્યો. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ ધેટ. સાહેબ એ બધું સમજા નહીં પડે. Thus tell me what should I do so that I don't forget. હું શું કરું સાહેબ જેથી કરીને મારા આ ભૂલી નહીં જવાય, સાહેબ વાંચેલું યાદ રહી જાય. એના માટે કરું શું તે તમે મને સમજાવો. કહેવત સમજાવવાની જરૂર નથી. ડોક્ટર મંસૂરી સેડ, સી there is no fixed method of improving. improve એટલે કે સુધારવું. રિટેન્શન એટલે તો આપણે કહી ચૂક્યા છે, યાદશક્તિ, જેને આપણે મેમોરી કહીએ. યાદશક્તિ સુધારવા માટેનો જો ભાઈ એવું કોઈ ફિક્સ ફોર્મ્યુલા નથી, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીને વાલીને એવું હોય કે સાહેબ કંઈક એવું કંઈક આઈડિયા આપો ને કે વાંચેલું યાદ રહી જાય. આ લોકો કહે છે કે યાદશક્તિ સુધારવા માટે, યાદશક્તિ વધારવા માટે એવું કંઈ ભાઈ એવી કોઈ મેથડ નથી. હાવેવર યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ ધ વે ઇન વિચ યુ લર્ન. સમજો, સ્ટડી વાત નથી કરી, લર્ન. તમારે પોતે શોધવું પડે ભાઈ કે તમને કઈ રીતે કામ કરવાથી વસ્તુ શીખી શકો છો. દેર આર ડિફરન્ટ લર્નિંગ સ્ટાઇલ્સ. અલગ અલગ પદ્ધતિ હોય ભાઈ. યુ લર્ન બાય લિસનિંગ. તમે સાંભળીને શીખી શકો. રાઇટિંગ લખીને શીખી શકો. ડ્રોઈંગ ફ્લો ચાર્ટ્સ જે કોમ્પ્યુટરના વિષયમાં આવે, ફ્લો ચાર્ટ દોરીને તમે શીખી શકો. ડાયાગ્રામ દોરીને કદાચ શીખી શકો કે ભાઈ ગરીબીના કે ને કે ભાઈ અલગ અલગ પ્રકાર 1 2 3 4, આની અંદર પાછું આ વસ્તુ આવે, આની અંદર 2 પોઈન્ટ આવે, આની અંદર સાહેબ અલગ અલગ પોઈન્ટ આવે. તો આ રીતે જે ખરું તે આને ડાયાગ્રામ કહી શકો. બાય ડિસ્કસિંગ, ચર્ચા કરીને કે તને આના માટે અમુક અમુક સ્કૂલોમાં, અમુક અમુક ક્લાસીસમાં સ્ટડી સર્કલ, એને શું કહેવાય, અભ્યાસ વર્તુળ એવી પદ્ધતિ હોય છે કે ભાઈ 5-7 વિદ્યાર્થીઓનું ગ્રુપ બનાવે. એમાં એવું કરવામાં આવે કે ભાઈ 2 હોશિયાર વિદ્યાર્થી હોય, 2 મીડિયમ વિદ્યાર્થી હોય, 2 જરા નબળા વિદ્યાર્થી હોય. તો પેલા જે ચર્ચા કરતા હોય ને એમાંથી પેલો નબળો વિદ્યાર્થી શીખતો જાય. 2 પેલા 80-90% વાળા જે ખરા, અમુક એવું પણ કરે કે ભાઈ કે ને કે ના આપણે કે ને કે આપણે તો 80%થી ઉપરવાળાનું જ ગ્રુપ બનાવવાનું. એવી પણ પદ્ધતિ ડિપેન્ડ્સ. જેથી કરીને એ લોકો પોતાના ડાઉટ્સ લાવે અને શોધીને લાવે. એવી કે ને કે મોટિવેશન થોડું આપવા માટેની સ્કીમ પણ રાખે કે જે એવો દાખલો લાવે કે જે બાકીના કોઈ જ નહીં આવડે તેને સ્પેશિયલ પ્રાઇઝ સુધી લાવે છોકરાઓ, બરાબર. બાય ડિસ્કસિંગ, બાય રિફ્લેક્ટિવ થિંકિંગ કે આ વસ્તુ મને કઈ જગ્યા પર કામ લાગશે. રિફ્લેક્ટિવ થિંકિંગ આને કહેવાય. એન્ડ સો ઓન. યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ વિચ સ્ટાઇલ suits you the best for the different subject. ગણિતમાં દાખલા જે ખરા વાંચવાથી નહીં આવડે, દાખલા ગણવાથી આવડે. સાહેબ તો એવું જોઈએ ને. સમાજ વિદ્યા મહદ અંશે વાંચવાનો વિષય છે. ઇંગ્લિશમાં ઘણા મૂર્ખાની જેમ નિબંધ ગોખવા બેસે, નિબંધ મોડે કરે. અરે ભગવાન, નિબંધ મોડે નહીં કરવાનો હોય, વિઝિટ મોડે કરેલા. વિઝિટ બેટા વિઝિટ કરવાની હોય, એ સ્થળ પર જઈને તે વાંચશે ચોપડીમાં. લાસ્ટ સન્ડે આઈ વિઝિટેડ અ ફેર, લાસ્ટ સન્ડે આઈ વિઝિટેડ. અરે બેટા વિઝિટ કર, મોડે નહીં કર. એક વખત વિઝિટ કરશે પછી વાંચશે એટલે વિઝ્યુઅલાઇઝ કરી શકશે કે હા હું ત્યાં ગયેલો તો મોટો પાર્કિંગ એરિયા હતો, મોટો ગેટ હતો, બેનર હતા, હોર્ડિંગ હતા, જબરજસ્ત લાઇટિંગ હતું, અલગ અલગ ડોમ્સ હતા, અલગ અલગ સ્ટોલ હતા, અંદર ડેકોરેશન હતું.
બધું વિઝ્યુઅલાઇઝ કરી શકાશે. અલગ અલગ ફેરની વિઝિટ કરો, ટ્રેડ ફેરમાં જાઓ, બુક ફેરમાં જાઓ, કોમ્પ્યુટર ફેર એક્ઝિબિશન જે હોય, આઈટી એક્સપો કે આઈટી એક્ઝિબિશન હોય તેમાં જાઓ, જોશો એટલે ખબર પડશે કે બધામાં ઓલમોસ્ટ અમુક બાબત કોમન હોય, અમુક બાબત કોમન હોય. બધી જગ્યા પર પાર્કિંગની સુવિધા હોય, હા સર. બુક ફેરમાં, હા સર પાર્કિંગ તો હોય જ ને. ટ્રેડ ફેરમાં પાર્કિંગ તો હોય જ ને. તો લખો, મોટા મોટા કે સરસ મજાનો ગેટ બનાવ્યો હોય, હા સાહેબ બધી જગ્યા પર ગેટ હોય. ગરબા રમવા ગઈ હોય ત્યાં ગેટ હોય. તો આવી અમુક બાબતો કોમન હોય, એને પકડી પાડો, એના પરથી એસે જાતે બનાવે. અમુક પાસામાં સર એસે કઈ રીતે લખાય, આ રીતે લખાય, આ રીતે લખાય. કે પણ સાહેબ અમુક તો એસે એવા હોય ને, માય ફેવરિટ ટીચર છે કે આ તે બધા એસે, અમુક અમુક એસે તો યસ વાંચવા પડે. 2 થી 3 અલગ અલગ પબ્લિકેશનની બુક વસાવો અને એમાં બધાના સપોઝ કરો માય ફેવરિટ ટીચર, એક પબ્લિકેશનમાંથી વાંચો, બીજામાંથી વાંચો, ત્રીજામાંથી વાંચો, અને તમારું પોતાનું કોન્ટેન્ટ વધારો. બેટા કોન્ટેન્ટ વધારો. ઇનપુટ જશે, પ્રોસેસ થશે, આઉટપુટ મળશે. કોમ્પ્યુટરનો સીધો સાધો સિદ્ધાંત છે. કોમ્પ્યુટરનો સીધો સાધો સિદ્ધાંત છે ઇનપુટ, પ્રોસેસ, આઉટપુટ. ઓકે, પાઠ બહુ લાંબો છે અને બહુ જ પ્રેક્ટિકલ છે, બહુ જ પ્રેક્ટિકલ છે. આને પહેલા જ પ્રશ્નમાં તો ધુમાડા કાઢી નાખ્યા. અલગ અલગ સબ્જેક્ટ માટે અલગ અલગ પદ્ધતિ હોય. ફોર એક્ઝામ્પલ, ટુ રાઇટ એન એસે, નિબંધ લખવો છે, યુ બ્રેઇન સ્ટોર્મ આઈડિયાઝ, મગજમાં વિચાર આવે બધા, કઈ રીતે શું કર્યું, એન્ડ ક્રિએટ અ વેબ, અને એને પછી બરાબર કે જાડો, આ પોઈન્ટ સાથે આ પોઈન્ટ, આ પોઈન્ટ સાથે આ પોઈન્ટ, અને જોડો. ફોલોડ બાય એરેન્જિંગ ધ આઈડિયાઝ લોજિકલી, એને કે વ્યવસ્થિત રીતે, તાર્કિક રીતે બધું ગોઠવી દો. ડાયરેક્ટ તો એવું નહીં કહેવાય ને કે અમે કે ચકડોળમાં બેઠા બેઠા પહેલા ગયા, ત્યાં ગાડી પાર્ક કરી, કદાચ એન્ટ્રી ટિકિટ હોય તો તે લીધી, એન્ટર થયા, બરાબર. ત્યાં સરસ મજાનું વાતાવરણ હતું તે જોયું, ડોમ હતા તે જોયા, પછી કે અલગ વિસ્તાર કે એના વિભાગમાં ગયા. એ રીતે ચાલે. એન્ડ કન્સ્ટ્રક્ટિંગ મિનિંગફુલ સેન્ટેન્સીસ, અને પછી એને અર્થસભર વાક્યો બનાવી દો. બાય ડુઈંગ સો, આ રીતે કરવાથી યુ આર એડોપ્ટિંગ, એડોપ્ટનો અર્થ થાય સ્વીકારવું, more than one style of learning that helps to remember for longer duration. લાંબા સમય સુધી તમને યાદ રહેશે એવી બધી અલગ અલગ પદ્ધતિઓ તમે એપ્લાય કરતા હોય. that will help you in improving retention, અને એનાથી તમારી યાદશક્તિ. ત્યાં જાઓ અને જુઓ. આ જ્યારે મેં મેળાની બધી વાત કરી, જે લોકોએ ફેરમાં ગયા હશે એ લોકોને બધું વિઝ્યુઅલાઇઝ થશે કે હા ભાઈ અમે ગાડી છે ને ડાબી બાજુએ પાર્ક કરેલી, એને એ પણ વિઝ્યુઅલાઇઝ થાય. અથવા તો જમણી બાજુએ પાર્ક કરેલી, અમારી ગાડી પછી છે ને પાર્કિંગમાંથી કાઢી વખતે ફસાઈ ગયેલી, એને બધું વિઝ્યુઅલાઇઝ થાય. બરાબર છે. એને મોડે નહીં કરવું પડે, એને મોડે નહીં કરવું પડે. બરાબર, ચાલો. That will help you in improving retention. And Bharat, now stop taking brain tonics. હવે ભાઈ આ ચમનપ્રાસ ચમન જેવો ચમનપ્રાસ લેવાનું બંધ કર. That simply do not work anyways. આવું બધું કરવાથી કંઈ યાદશક્તિ વધતી નથી. નો ડાઉટ શરીર માટે સારું છે, ચમનપ્રાસ ખાવું જોઈએ, એની ના નથી પાડતો. પણ ચમનપ્રાસ ખાવાથી કે યાદશક્તિ વધી જાય. થઈ રહ્યું કલ્યાણ તો આ અમુક ક્રીમ લગાવવાથી કે ભાઈ ગોરા થઈ જાય, એને કે ભેંસને લગાવ, જોઉં છું કે ભેંસ ગોરી થાય. अगर केस चला यार, कुछ भी जज्बात बदल दिए, ख्यालात बदल दिए. જબરી જબરી એડ બનાવે, જોવાનું જોવાનું. ખબર હે આ એડ વાળા તો. ભરત કે છો વાવ, ધેટ સાઉન્ડ્સ ગ્રેટ સર. કે સાહેબ સાઉન્ડ્સ ધેટ સાઉન્ડ્સ ગ્રેટ. આ સાહેબ ધેટ ફીલ્સ ગ્રેટ, ધેટ ફીલ્સ ગ્રેટ, ધેટ સાઉન્ડ્સ ગ્રેટ. સાહેબ આ સારું લાગે છે. આઈ વોઝન્ટ અવેર ઓફ ઇટ, મને આનો ખ્યાલ નહીં તો થેન્ક યુ સર. અ લેડી, એક બીજા બેનનો પ્રશ્ન છે. હેલો ડોક્ટર મિસિસ સેલાટ, આઈ એમ મિસિસ વિરાજ ત્રિવેદી એન્ડ માય સન શાલિન ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 9. આ શું બતાવે છે કે 9મા ધોરણમાં ભણતા વિદ્યાર્થી, 9મા ધોરણમાં જો બાળક ભણતું હોય તો તે વાલીએ બાળક સાથે સેમિનાર એટેન્ડ કરવા જોઈએ, આવા પ્રોગ્રામમાં જવું જોઈએ. નહીં સમજાય, નહીં સમજાય. He spends too much time in playing games and watching TV. આ તો આપણા વાલીની પણ ફરિયાદ હોય કે સાહેબ મારો દીકરો બહુ ટીવી ને સાહેબ ઘરે આવે ને એટલે બસ મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ. હે, અને પાછા કે ને કે વોટ્સએપ પર સ્ટેટસ મૂકે, ખાઓ હરી હરી સબ્જી ઓર ખેલો જી ભર કે પબજી.
અઘરો કેસ. એન્ડ બીકોઝ ઓફ ધેટ હિઝ સ્ટડી સફર્સ. સાહેબ એને કારણે એનો અભ્યાસ બગડે છે યાર. વોટ વુડ યુ એડવાઇઝ હિમ એટ ધીસ જંક્ચર? જંક્ચર મતલબ મહત્વનો સમય. આવા મહત્વના, આવા અણીના સમય પર તમે એને શું સલાહ આપશો? કે સાહેબ પણ નવમા ધોરણમાં તો હું બેટા નવમું ધોરણ એટલે પ્રી બોર્ડ યર કહેવાય. બરાબર? તમે ચેક કરજો તમારી મેથ્સની ટેક્સ્ટબુક ચેક કરો. નવમાના અને દસમાના મેજોરિટી ચેપ્ટર સેમ હશે. તમે તમારું ઇંગ્લિશની જે પેપર સ્ટાઇલ કરી તે ચેક કરો. એસ્ટેક વાળા સવાલ નવમામાં આવતા હતા, દસમામાં આવે કે હા સર. આઈડેન્ટિફાઈ ફંક્શન નવમા દસમામાં, હા સર. કમ્પ્લીટ ધ ડાયલોગ, હા સર. પછી કમ્પ્લીટ ધ સેન્ટન્સ, કે સાહેબ એ પણ આવતું હતું. નિયરેસ્ટ મિનિંગ એ પણ આવતું હતું. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ પણ આવતું હતું. ઈમેલ એ પણ આવતું હતું. પિક્ચર ડિસ્ક્રિપ્શન. कैसा लगा? कैसा जोर का झटका? जोर से लगा. નવમું પ્રી બોર્ડ યર, 11મું પ્રી બોર્ડ યર, એને ઇમ્પોર્ટન્સ જ નહીં આપે. એમાં જ મેઇન પાયો ચણાય છે. ચાલો ચાલો ભાઈ ચાલો. આવા મહત્વના સમયે તમે એને શું સલાહ આપશો? ડોક્ટર મિસિસ સેલાટ કહી, ઇઝ યોર સન પ્રેઝન્ટ હિયર? તમારો દીકરો અહીંયા આવેલો છે? મિસિસ ત્રિવેદી પોઇન્ટ્સ ટુ હર સન સિટિંગ નેક્સ્ટ ટુ હર. આપણે પણ આવી રીતે લઈ ગયા હોય ને, હાય ઉભો થા, જો હું કહી તે. સાહેબ મારી હાથે જ આવેલો છે, ઉઠ ઉઠ. Well, it is quite normal at this age for students to get tempted to play, tempted, લલચાવું. સિક્રેટ ટેમ્પટેશન, આવું કઈ પરફ્યુમ આવે છે ખરું? એન્ડ વોચ ટીવી. આ ઉંમરમાં બાળક રમે, ટીવી જોઈ, એને એનું એટ્રેક્શન હોય. મોબાઈલ તો કે મોબાઈલ તો જોઈએ જ. However, there should be a time limit for the same. મારો દીકરો ચોથા ધોરણમાં ભણે છે, એને ટેબ્લેટ આપ્યું છે, એને ટેબ્લેટ આપ્યું છે બર્થડે ગિફ્ટમાં, પરંતુ ફેમિલી લિંક નામની ગૂગલની એપ છે, એનાથી એનું આખું ટેબ્લેટ હું કંટ્રોલ કરું. એને ટાઈમ લિમિટ આપેલી છે કે બેટા તારે 1.5 કલાક કે 2 કલાક જ જોવાનું છે, એનાથી વિશેષ નથી જોવાનું ટેબ્લેટ. બરાબર? ચોથામાં ભણતા બચ્ચા માટે જો આટલી ટાઈમ લિમિટ હોય તો તમારા માટે કેટલી ટાઈમ લિમિટ હોવી જોઈએ? બોર્ડના વિદ્યાર્થી એજ્યુકેશનલ પર્પઝ માટે તારે જોવું છે, ઓકે, બહુ સરસ. એનામાં ગેમમાં પણ બધામાં ટાઈમર, એ પણ ગેમ રમે છે, એ પણ ગેમ રમે છે. એનામાં ગેમમાં પણ એપના ટાઈમર મૂકેલા છે કે ભાઈ આ ગેમ એ બધી જે ખરી 15 મિનિટ, 20 મિનિટ, અડધો કલાક, બસ બેટા પતી ગયો. પછી એ ગેમ પાછળ કે ને કે 4-4, 5-5 કલાક થોડા આપવાના હોય. તારે એજ્યુકેશનલ પર્પઝ વાળું કંઈક જોવું છે, એવી એપ્સ ડાઉનલોડ કરી છે, તો તેમાં કોઈ ટાઈમ લિમિટ નહીં. તો 2 કલાક સુધી એ વસ્તુઓ યુઝ કર, એમાં વાંધો નથી. અત્યારે તમે જ્યારે આ જુઓ છો ત્યારે તમે એજ્યુકેશનલ પર્પઝ માટે, તમે કંઈક પોઝિટિવ કામ માટે જુઓ છો, બરાબર, જેનાથી તમારું રિઝલ્ટ સુધરે. ઓકે, થોડું ભાષણબાજી થઈ ગયું, બટ ચાલશે હવે. એનીવે, however, there should be a time limit for the same. What I personally feel is total avoidance. સંપૂર્ણપણે આપણે અવગણના કરીએ. ટીવી ને મોબાઈલ તો જોવાનું ને. મારા ઘરમાં પર્સનલી હું વાત કરું, મારા ઘરમાં ટીવી નથી. મારા ઘરમાં ટીવી નથી, બટ ઇલેક્ટ્રોનિક આ કે મોબાઈલ છે, ટેબ્લેટ છે, લેપટોપ છે, પીસી છે. પીસીમાં એવું પાછું એ મારા મોબાઈલમાં પણ હું કોઈ દિવસ, મતલબ મને સમજાતું નથી કે સિરિયલ્સ જોવાથી શું ફાયદો થાય, ક્રિકેટ જોવાથી શું ફાયદો થાય, મારા તો મગજમાં નથી બેસતું. સિરિયસલી કહું છું, મારા ઘરમાં ટીવી નથી એટલે નથી. એકાદ દિવસ હોમ ટૂરનો વિડીયો બનાવીને તમને પ્રૂફ આપીશ. તો અને અવોઇડ કરો એ કઈ સોલ્યુશન નથી. ઇનફેક્ટ ધેટ ઇઝ ક્રુએલ એન્ડ અનનેચરલ. આ તો અત્યાચાર છે બાળકો પર. કે સાહેબ આ તો અમારા મમ્મી પપ્પાને બતાવ જેવું છે. હજુ આપ્યું છે. રાધર પેરેન્ટ્સ શુડ મેક શ્યોર ધેટ ધેર ઇઝ અ બેલેન્સ બિટવીન સ્ટડી એન્ડ પ્લે અવર્સ. વાલીઓએ આ બાબતની ખાસ કાળજી રાખવી જોઈએ કે અભ્યાસ અને શિક્ષણ બે વચ્ચે એટલે અભ્યાસ અને શિક્ષણ તો સમાનાર્થી શબ્દ થઈ ગયા. અભ્યાસ અને રમત ગમત આ બે વચ્ચે થોડું બેલેન્સ રહેવું જોઈએ. છોકરું સ્કૂલે ગયું, ટ્યુશને ગયું, ત્યાંથી આવીને પાછું કે એના રૂમમાં ભરાઈને ચોપડા લઈને બેસી ગયું, અઘરો કેસ થવાનો, પુસ્તકીય કીડો બનશે બેટા.
બરાબર, પુસ્તકોની બહાર પણ દુનિયા છે અને મોબાઈલની બહાર પણ દુનિયા છે. ગેમ્સ, મ્યુઝિક એન્ડ એન્ટરટેનમેન્ટ આર ક્વાઇટ એસેન્શિયલ ફોર ફિઝિકલ એન્ડ એસેન્શિયલ એટલે કે જરૂરી, આવશ્યક, ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, બરાબર, શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે સંગીત, રમત, મનોરંજન આ બધું જરૂરી છે. ઓકે, દે હેલ્પ રિડ્યુસ સ્ટ્રેસ, એનાથી માનસિક તાણ જે ખરું, સ્ટ્રેસ જે ખરું એ ઓછો થશે. લેડી કહે છે, બીજી એક બેનનો પ્રશ્ન છે. હેલો એવરીવન, આઈ એમ મિસિસ સુહાની મહેતા. આઈ એમ નોટ શ્યોર હોમ ટુ આસ્ક ધીસ ક્વેશ્ચન. મને નથી સમજાતું કે હું આ પ્રશ્ન કોને પૂછું. વાલી છે, વિચાર કરો, એમને ખ્યાલ નથી આવતો કોને પ્રશ્ન પૂછ્યા. આઈ એમ ફેસિંગ અ ડિફરન્ટ પ્રોબ્લેમ. મને એક અલગ પ્રકારની સમસ્યા છે. માય ડોટર સીમ્સ ટુ બી એન્જોયિંગ હર સ્ટડીઝ. મારી દીકરી જે ખરી તેને અભ્યાસમાં મજા આવે છે, આવું મારું માનવું છે. મને એવું લાગે છે કે એને ભણવા ગણવાનું ગમે છે. અમુક હોય એવા દીકરા, દીકરા ઓછા હોય, દીકરીઓ વધારે હોય કે જે પોતાનું કામ બધું પ્રોપર ટાઈમ પર કર્યા કરે, વાંચવાનું કોઈ દિવસ કેવું નહીં પડે. ઉલટાનું વાલી એવું કરે, બસ બેન હવે ચોપડા છોડ, જરાક બહાર હરવા ફરવા જા, પુસ્તકિયા કીડા નહીં બની જાઓ. એને અભ્યાસમાં મજા આવે છે, બટ હાર્ડલી શેર્સ એનીથિંગ ઓન વોટ હેપન્સ એટ સ્કૂલ એન્ડ હર સ્ટડીઝ. શાળામાં એના અભ્યાસની બાબતમાં કંઈ પણ પૂછીએ તો કંઈ બહુ શેર નથી કરતી. આજે બેટા સ્કૂલમાં શું કર્યું? ભણાવ્યું. બેટા ગણિતના પીરિયડમાં શું કરાવ્યું? દાખલા ગણાવ્યા. પતી ગયું. બેટા અંગ્રેજીમાં શું કરાયું? પાઠ ચલાવ્યો. કયો મને સ્ટોરી કે આ ચોપડી વાંચી લો. સુપડા સાહેબ, નો શેરિંગ. અઘરો કેસ. એઝ પેરેન્ટ્સ વી ટ્રાય ટુ નિયમ પ્રમાણે વોન્ટ, વિશ, હોપ, ડિઝાયર, લાઈક, અનલાઈક, હેપી એન્ડ હેપી, લવ, હેટ, એંગ્રી, એગ્રી, એબલ, અલાવ, ઈગર, એક્સપેક્ટ, રેડી, ટ્રાય, ડિસાઇડ, સીમ, એની સાથે ટુ વાળું ક્રિયા બતાવે. For so many times, but she avoids discussing the school at home. શાળાની વાતો ઘરે આવીને શેર કરવામાં એ અવોઇડ કરે છે. અનુજ કહે છે કે આઈ થિંક વી શુડ કન્સલ્ટ ડોક્ટર મેકી એઝ હી મસ્ટ હેવ ફેસ્ડ. આ જે ટોપિક ખરો ને બેટા, પરફેક્ટ મોડલ ઓક્સિલરી બોલાય છે. હેલન કેલર વાળા પાઠમાં પણ આવી ગયેલો એન્ડમાં. ઇફ મિસ સુલિવાન હેડ નોટ બીન ધેર, આઈ વુડ નોટ હેવ એન્જોયડ ધ બ્યુટી ઓફ ધીસ વર્લ્ડ. તેમાં પણ હતું વુડ હેવ એન્જોયડ, એટલે વચ્ચે નોટ છે, બટ પરફેક્ટ મોડલ ઓક્સિલરી. મોડલ ઓક્સિલરી હેવ અને પાસ પાર્ટિસિપલ જનરલી બહુ પૂછાતું નથી, બટ 11-12માં આવશે. સિમિલર ક્વેશ્ચન્સ ફ્રોમ બ્રિટિશ પેરેન્ટ્સ બેક હોમ. ફોરેનમાં તો બાળકને તમે કંઈ કહી નહીં શકો, કંઈ ટોકી નહીં શકો. બરાબર, આપણી રીતે તો વાલી કે ને કે રોકે પણ, ટોકે પણ, ને જરૂર પડે ઠોકે પણ. ઢીબો ઢેપ નાલાયક જવો, અઘરો કેસ કરી નાખે. તો ડોક્ટર મેકીને પૂછી, કારણ કે આ પેરેન્ટ અને બાળક અને એના માતા પિતા વચ્ચેની વાતો છે. તો થેન્ક યુ અનુજ, આઈ હોપ આઈ એમ ઓડિબલ ઓવર ધેર. ઓડિબલનું શુદ્ધ ગુજરાતી અર્થ થાય શ્રાવ્ય. શ્રાવ્ય એટલે સાંભળી શકાય તેવું. સાંભળી, મને આશા છે કે હું મારો અવાજ ત્યાં સુધી પહોંચતો હશે, હું મારી વાતો ત્યાં સુધી ક્લિયરલી સંભળાતી હશે. એન્ડ યસ, આઈ લાઈક ધીસ ક્વેશ્ચન. મને આ પ્રશ્ન ઘણો ગમે છે. ઇફ શેરિંગ ઇઝ મિસિંગ, બોથ ચિલ્ડ્રન એન્ડ પેરેન્ટ આર રિસ્પોન્સિબલ. જો બાળક આવી રીતે વાતો શેર નથી કરતું, બાળક પણ જવાબદાર અને માતા પિતા પણ જવાબદાર. નાનું બચ્ચું હોય ત્યારે બાળક આવે કે પપ્પા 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 આજે છે ને અમને સ્કૂલમાં ડ્રોઈંગ કોમ્પિટિશન કરાવીજો, મેં સરસ ડ્રોઈંગ કર્યું. હા બરાબર છે, હવે બેસાનો માનો, પતી ગયો ખેલ. બરાબર. મમ્મીથી અનુપમા સિરિયલની છૂટતી હોય, પપ્પાથી કે ને કે સોશિયલ મીડિયા નહીં છૂટતું હોય, ક્રિકેટ મેચ છૂટતી નહીં હોય. પછી જ્યારે બાળક કે ને કે રિઝલ્ટ નહીં લાવી શકે અથવા તો કંઈક સ્ટ્રેસમાં આવે, કંઈક ખોટું પગલું ભરે, ખબર નહીં હવે હું કર્યા કરતા છે આજકાલના આ લોકો. તો બાળક શું કરે છે તે તમને કેમ ખબર નથી? કારણ કે તમારો સમય ક્યાં જાય છે તે તમને ખબર નથી. બરાબર, અઘરો કેસ, ગંભીર સમસ્યાઓ છે આ બધી. તો શેરિંગ ઇઝ અ ગ્લુ ધેટ બાઇન્ડ્સ અ ફેમિલી ટુગેધર. એક એવો ગુંદર છે, એક એવું ચુંબક છે, એક એવું
બંધન છે જે ફેમિલીને જોડાયેલું રાખે છે. જનરલી એડોલેશન, આ શબ્દ જે ખરો ગયા વખત આવી ગયેલો, તરુણો, at this age find it uncomfortable to share all details related to their lives. એમના જીવનમાં જે કે પણ તરુણ અવસ્થામાં તમે વિજ્ઞાનમાં ભણ્યા છો, જે શારીરિક ફેરફાર થાય તો તે શેર કરવામાં થોડુંક ખચકાટ અનુભવે. ક્લાસમાં મિત્રો જે ખરા તે કંઈક એવું કંઈક વિચિત્ર ધતિંગ કરતા હોય, અથવા તો કંઈક મતલબ આવી વાતો હોય કે જે પેરેન્ટ્સ સાથે આપણે પૂરેપૂરી શેર નહીં કરી શકતા હોઈએ. કેવી રીતે કહીએ કે પેલો છોકરો આવી બધી વાત કરતો હતો, કે પેલી મારી બેનપણી આવી વાત કરતી હતી. તો બધી વાતો આપણે શેર નહીં જ કરતા હોઈએ. એ એક શું કહેવાય, જનરેશન ગેપ આવી જાય. OMG 2 મૂવીમાં પણ એ જ થોડો જનરેશન ગેપ વિશેની વાતો છે કે બાળક બધી વાતો શેર નહીં કરે. એઝ પેરેન્ટ્સ, માતા પિતા તરીકે, વી મસ્ટ કન્સિડર ધીસ, આપણે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. OMG 2 આ જ કન્સેપ્ટ છે. એઝ અ કે ને કે પેરેન્ટ, મને એવું લાગે કે ભાઈ પિતા અને પુત્ર એ જોવાલાયક છે. મતલબ ગર્લ્સનું બહુ એમાં વાત નથી, એમાં બોયઝની વાતો વધારે છે. બટ જો એને બહુ અલગ રીતે જો જોઈએ એ મૂવીને, તો એક કન્સેપ્ટ સારો છે કે દીકરો જે ખરો એ પોતાની આવી જે બાબતો ખરી એ અંદર અંદર ગુંગળાયા કરે, અંદર અંદર મૂંઝાયા કરે, ભલતે જ કંઈ રસ્તે લાગી જાય તો અઘરો કેસ થઈ જાય છે. અને આ બાબતમાં જ્યારે કંઈક માઠું પરિણામ આવે છે ને, છોકરું કંઈક ખોટું પગલું ભરી દે છે ને, ત્યારે ભાઈ એ ફિલ્મમાં છે કે ભાઈ પેલા કે ને કે હીરો જે આવીને છોકરાને બચાવી લઈને એવી રીતનું, રિયલ લાઈફમાં એવું નથી થતું. રિયલ લાઈફમાં એવું નથી થતું. બાળક કે વાલી હોય કે ને કે પોતાનું બાળક પછી ગુમાવવું પડે, અઘરો કેસ થઈ જાય. નાની નાની બાબતોમાં, નાના નાના ઇસ્યુઝમાં આવા ગંભીર પ્રશ્નો થતા હોય. એનીવે, એઝ પેરેન્ટ્સ વી મસ્ટ કન્સિડર ધીસ, આપણે વાલી તરીકે આપણે આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. એન્ડ ડિસાઇડ અવર રિસ્પોન્સીસ ટુ ધેર શેરિંગ. બાળક જ્યારે કોઈ વાત શેર કરે છે તો એ આપણે ધ્યાન રાખવાનું કે એ જ્યારે કંઈક વાત કહે છે તો આપણે શું રિસ્પોન્સ આપવાનો. અવર નેગેટિવ રિસ્પોન્સ એન્ડ પ્રીચિંગ, આપણે કંઈક નકારાત્મક વાત કરી દઈએ, કંઈક બોધપાઠ આપવા બેસી જઈએ, આ માટે તમને સ્કૂલમાં મોકલેલા, હે, અઘરો કેસ થઈ જાય. અઘરો કેસ થઈ જાય. બાળક બિચારું બીજી વખત કંઈક કહેતું હોય, એને કંઈક પ્રોબ્લેમ હોય તો પણ નહીં બોલે પછી. બરાબર. ડિસ્કરેજ ચિલ્ડ્રન, બાળકને હતાશ કરી નાખે. હાવેવર, ચિલ્ડ્રન મસ્ટ રીડ ધ ઇન્ટેન્શન ઓફ પેરેન્ટ્સ. બાળકે પણ માતા પિતાનો જે ઈરાદો શું છે, એમનું થિંકિંગ શું છે, તે થોડુંક સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. નોટ શેરિંગ એનીથિંગ મે લીડ ટુ સિરિયસ પ્રોબ્લેમ્સ. કીધું જ છે કે જો આપણે શેરિંગ નથી કરતા તો પછી ગંભીર પરિણામો એના ભોગવવાના આવી શકે. અનુજ કે છે, થેન્ક યુ ડોક્ટર મેકી ફોર યોર વેલ્યુએબલ ટાઈમ. ડોક્ટર મેકી કે છે, ઇટ ઇઝ ઓલવેઝ અ પ્લેઝર ટુ ઇન્ટરેક્ટ વિથ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સ. વાલીઓ સાથે અનુજ, માય હાર્ટ વિશિસ ટુ ધ સ્ટુડન્ટ્સ હેવ અ બ્રાઇટ ફ્યુચર અહેડ. વાલીઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે વાત કરવો હંમેશા મારા માટે આનંદદાયક હોય છે. ફ્યુચર માટે બેસ્ટ ઓફ લક કહીએ. નેક્સ્ટ ક્વેશ્ચન ફ્રોમ સ્ટુડન્ટ્સ નાઉ, કે ભાઈ વિદ્યાર્થીઓ તરફથી કોઈ પ્રશ્ન. એક સ્ટુડન્ટ કહે છે, સર મે બી આઈ એમ ફિલિંગ હંગ્રી રાઈટ નાઉ. સેમિનાર ચાલે છે, કોન્ફરન્સ ચાલે છે, અને ત્યાં એક વિદ્યાર્થી ઊભા થઈને એમ કહે છે કે સર મને ભૂખ લાગી. તો શું કરીએ ભાઈ, તારા માટે ખાવાનું મંગાવીએ, નાસ્તો કરાવીએ તને? બિકોઝ માય પેરેન્ટ્સ ડોન્ટ અલાઉ મી ટુ ઈટ વોટ આઈ એન્જોય. હું જે ખાઉં છું, મતલબ મારા માતા પિતા મને જે વસ્તુ ખાવામાં મજા આવે છે એવું મને ખાવાનું નથી આપતા. જાહેરમાં ધડાકો કર્યો. જબ્બર જબ્બર. આઈ થિંક ધીસ ક્વેશ્ચન ઇઝ ઓબ્વિયસલી ફોર ધ ડાયટિશિયન. મને એવું લાગે છે કે આ પ્રશ્ન તો ચોક્કસપણે આહાર શાસ્ત્રીનો હોવો જોઈએ, કારણ કે આહારની વાત આવી. ડિયર, કેન યુ ટેલ અસ વોટ યુ એન્જોય ઇટિંગ મોસ્ટ? તને કઈ બાબત વસ્તુઓ ખાવામાં ખરેખર બહુ મજા આવે છે? એન્ડ ટેલ યોર નેમ ઓલ્સો. તમારું નામ પણ જણાવજો. વિદ્યાર્થી કહે છે, માય નેમ ઇઝ પ્રિયાંશી. મારું નામ પ્રિયાંશી છે. ને મારું નામ કેતન છે. એન્ડ ઓ મેડમ, આઈ લવ પિઝા વિથ ડબલ ચીઝ. આ હા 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 હા, કે સાહેબ મોયા આવી ગઈ. ડાઈ ફોર દાબેલી વિથ બટર ઓર ચીઝ. અને ચીઝ અને બટર વાળી દાબેલી મળે ને સાહેબ, જોરદાર, એક નંબર સાહેબ, મજા આવે. ડ્રીમ ફોર બર્ગર. સપનામાં હો બર્ગર દેખાય. ટીડું નહીં એલા. માય ફેવરિટ પાસ ટાઈમ ઇઝ ક્રન્ચી વેફર્સ વિથ કોલ્ડ ડ્રિંક. સાહેબ જોરદાર. પેપ્સી કે થમ્સઅપ કે એવું કોલ્ડ ડ્રિંક હાથે કે ને કે જોરદાર આપણને એ મળી જાય ને તો મજા આવી જાય એમ, વેફરની એવી રીતે.
બટ માય મોમ સર્વ્સ મી હોસ્પિટલ ખાના, પણ મારા મમ્મી જે ખરા ને મને હોસ્પિટલનું ખાવાનું જવું એકદમ બાફુ બાફુ આપ્યા કરે યાર, મસાલા વગરનું એવું છી નહીં ગમે. Is there any relation between studies and food I eat? I really wonder. મને ખરેખર નવાઈ લાગી કે આપણે જે ખાવાનું ખાઈએ છીએ તે અને જે અભ્યાસ કરીએ આ બેમાં શું કનેક્શન હલાય યાર. હે? અઘરો કેસ કરી નાખ્યો વાલીઓએ. પ્રિયાંશી, યુ લુક રિયલ ફૂડી. આમ તો ફૂડીનો અર્થ છે ને દેશી ભાષામાં ખાઉધરા થાય, પણ મતલબ આજની તારીખમાં આઈ એમ ફૂડી, ખાવાના શોખીન. હે? ખાવાના શોખીન, ખાવાના શોખીન. હે? બાકી તો ખાવતરા જ કહેવાય, બીજું હું તાજે ખા ખા કરતા હોય. રિયલ ફૂડી સમજાઈ ગયું. હે? આઈ લાઈક યોર સ્પોન્ટેનિટી. તારી જે આ એકદમ ત્વરિત જે સમય સૂચકતા જે ખરીને મને ગમી. સમય સૂચકતા, સમય સૂચકતા. Dear, yes, there is a direct relation between the food you eat and activities of your brain via metabolism. ગ્રોસરી ચેક કરશો તો અહીંયા આપ્યું છે મેટાબોલિઝમ એટલે ચયાપચયની ક્રિયા. કે સાહેબ આપણે જે ખાવાનું ખાઈએ છીએ તે અને આપણે જે આપણું માઇન્ડ જે એક્ટિવિટી કરે છે એમાં ચયાપચય એટલે કે પાચન તંત્રને કારણે ડાયરેક્ટ કનેક્શન. કઈ રીતે? હેવી ફૂડ, ભારે ખોરાક આપણે ખાઈએ છીએ, ડાયરેક્ટ ધ બ્લડ ફ્લો ટુ ધ ડાયજેસ્ટિવ સિસ્ટમ. પાચન તંત્ર બરાબર સમાનાર્થી શબ્દો છે. પાચન તંત્ર રિઝલ્ટિંગ ઇન્ટુ સ્લોઈંગ ડાઉન ઓફ, સમજાવું છું, ઓફ ધ બ્રેન એક્ટિવિટી. શું થશે? યુ મસ્ટ હેવ ફેલ્ટ સ્લીપી, લેઝી એન્ડ ડ્રાઉઝી આફ્ટર ઇટિંગ. ડ્રાઉઝી એટલે કે ઝોંકા ખાવા. આફ્ટર ઇટિંગ હેવી મિલ્સ. શું થાય સમજો. જેવું આપણે ભારે ખોરાક ખાઈએ છીએ, જઠર મોટે ભાગે અહીંયા આવ્યું, પેટની વાત નથી કરતો, જઠરની વાત કરું છું. જઠર મોટે ભાગે અહીંયા આવ્યું છે, બરાબર. એટલે જેવું આપણે ખાવાનું ખાઈએ છીએ પાચન તંત્ર, પાચન ક્રિયા ચાલુ થાય છે. આમ તો બાયોલોજીનો વિષય થઈ ગયો, પણ હૃદય જે અહીંયા હોય છે હૃદય અલગ ગયું. અચ્છા, જે હૃદય હોય છે તે પાચન તંત્ર નજીક છે, તો નેચર છે ત્યાં બ્લડ ફ્લો વધારશે. ત્યાં બ્લડ ફ્લો વધારશે તો નેચરલ છે કે ઉપર જ્યાં મગજ સુધી જે બ્લડ ફ્લો પહોંચવો જોઈએ તે પહોંચશે નહીં. એને કારણે મગજ થોડુંક ઓછું કામ આપે. જમ્યા પછી ઊંઘ આવવા માંડે, આવી ક્રિયા થાય. સીધી સાદી ભાષામાં તમને એમ કહું તો એમ કહી શકો જેવું તમારું મધ્યપ્રદેશ ભારે થાય ને ઉત્તર પ્રદેશ આપણો ખાલી થઈ જાય. સમજ પડી? સમાધિત્યાની ભાષામાં. એનીવે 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 ડઝન્ટ ધીસ અફેક્ટ યોર સ્ટડીઝ? શું આનાથી અભ્યાસને અસર નહીં થાય? નેચરલ. અલ્ટિમેટલી છેવટે તો યુ રિક્વાયર એન એક્ટિવ બ્રેન ફોર વિથ ઇનફ નહીં, એક્ટિવ બ્રેન ફોર સ્ટડીઝ. તમારે અભ્યાસ કરવા માટે મગજ એક્ટિવ હોવું જોઈએ. રાધર ધેન ગોઈંગ ફોર ફેટી ફૂડ. ભારે ખોરાક ખાઈ લઈએ તો સાહેબ મસ્ત દબાવીને કરે આપણે તો 2 વાટકી શ્રીખંડ ખાઈ લીધો પછી હવે સાહેબ જરાક ઊંઘ જેવું આવતું છે, અઘરો કેસ થઈ ગયેલો છે, તો પછી ભણવાના કેવી રીતે? સાહેબ કાલે વાંચો, ટુમોરો નેવર ડાઈઝ ફિલ્મ આવેલું. ફેટી ફૂડ્સ પ્રિફર ટુ ટેક લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ વિથ ઇનફ ઓફ સૂપ, જ્યુસ, દાલ, ડીલ નથી દાલ છે લાયર, મિલ્ક, છાશ, લસ્સી, લિક્વિડ વધારેલો ભાઈ, લિક્વિડ વધારેલો જેથી કરીને ઇઝીલી પચી જાય. ઈટ રો વેજીટેબલ્સ. જેને રો વેજીટેબલ્સ એટલે કાચા શાકભાજી, પણ કાચું નહીં ખાવાનું અલા યાર, સલાડ ખાઓ. એન્ડ ફ્રૂટ્સ અ લોટ, અને ફ્રૂટ ખાઓ, એમાં ફાઈબર હશે, ખાવાનું સારી રીતે પચાવશે. ડુ નોટ એવર ઓવર ઈટ. ક્યારે પણ ભાઈ વધારે પડતું ઢૂસીને જે ખાતા હોય ને એ રીતે નહીં ખાવાનું કે અલા શાક બહુ મસ્ત હતું, હું તો કે ને 4 જ રોટલી ખાવાનો હતો પણ 7 રોટલી ખાઈ ગયો. 4 પછી ઊંઘી ગયો 2 કલાક, મજા આવી, પતી ગયો ખેલ. ઇટ ઇઝ નોટ ગુડ ફોર હેલ્થ ઇન ધ લોંગ રન. લાંબા ગાળે આ બહુ હેલ્થ માટે સારું નથી. રિમેમ્બર ધ સ્ટુડન્ટ હુ ઇટ્સ લાઇટ બીકમ્સ બ્રાઇટ. બરાબર, લાઇટ ખાઓ, બ્રાઇટ બનો. આગળ વધીએ બેટા. બીજો સ્ટુડન્ટ પૂછે છે, હેલો ડોક્ટર મંસૂરી સર, આઈ એમ કંદર્પ. આઈ રીડ અથવા રેડ ભૂતકાળનું છે, રેડ સમવેર
ટ્યુન અપ યોર સેલ્ફ ફોર ધ બોર્ડ એક્ઝામ. કુડ યુ એક્સપ્લેન વોટ ઇટ મીન્સ કે સાહેબ ટ્યુન અપ કરો? એ તો ટ્યુનઅપ તો સાહેબ એન્જિનનું ટ્યુનઅપ, ગાડીનું, કારનું, બાઇકનું એન્જિનનું ટ્યુનિંગ કર્યું, આવો શબ્દ પ્રયોગ કરે. તો આ ટ્યુનઅપ યોર સેલ્ફ, તમારી જાતને ટ્યુનઅપ કરો એટલે શું સાહેબ? બોર્ડ એક્ઝામ માટે. ડોક્ટર મંસૂરી કહે છે, ડિયર યુ સીમ ટુ બી ઇન 10th ઓર 12th. તું 10મા કે 12માનો વિદ્યાર્થી છે, બોર્ડની વાત કરી માટે ખબર પડી ગઈ. ટ્યુનઅપ, વોટ ઇઝ ટ્યુનઅપ? મહત્વની વસ્તુ છે. refers to preparing your mind and body for a particular task. કોઈ ચોક્કસ કામ માટે તમારા તન અને મનને તૈયાર કરો એને કહેવાય ટ્યુનિંગ. when it comes to tune up for examination, જ્યારે પરીક્ષા માટે ટ્યુનિંગ કરવાની વાત આવે, you need to know how your body and mind work in harmony. તમારું તન અને મન કઈ રીતે તાલમેલમાં કામ કરશે. You should identify your strength and weaknesses in the first place. નેટ પર તમે સર્ચ કરી શકો કે SWOT એનાલિસિસ. SWOT એનાલિસિસ, સ્ટ્રેન્થ આવે, તમારી સ્ટ્રેન્થ શું છે? કે સર જ્યારે વાંચવા બેસીએ છીએ, મારે 6 વિષય તૈયાર કરવાના છે, મારે 7 વિષય તૈયાર કરવાના છે, ડિપેન્ડ્સ તમે કયા ધોરણમાં છો તે પ્રમાણે. કદાચ કે ને કે કોઈને 5 વિષય હોય, કોઈને 8 વિષય પણ હોઈ શકે. મારી સ્ટ્રેન્થ શું છે? ધેટ ઇઝ કોલ્ડ SWOT એનાલિસિસ. સ્ટ્રેન્થ કે સાહેબ આ વિષયમાં તો કે ને કે હું ગમે તે થાય ને 80-90% હું લઈ જ આવીશ. ધેટ ઇઝ યોર સ્ટ્રેન્થ. વીકનેસ કે સાહેબ મારી આ બાબતમાં આ વિષય ખરો ને સાહેબ થોડોક લોચાવાળો છે યાર, મતલબ કે એમાં મારે થોડુંક ધ્યાન આપવું પડે એવું છે. વીકનેસ છે, નબળાઈ છે, આમાં મારા માર્ક્સ સાહેબ સારા સ્કોર થતા નથી. અઘરો કેસ છે, આમાં વધારે મહેનત કરવું પડશે, વધારે પ્રેક્ટિસ કરવી પડશે, વધારે ધ્યાન આપવું પડશે. આ વીકનેસ છે, નબળાઈ છે. ઓપોર્ચ્યુનિટી, ઓ એટલે કે સાહેબ એમાં જો અને તો વાળું હોય, એમાં જો અને તો વાળું હોય કે જો સાહેબ આવું થાય, પેપર જો થોડુંક ઇઝી નીકળે ને તો આપણે એમાં સ્કોર કરી નાખશું. કે સાહેબ એમાં જો આ પ્રકારના દાખલા પૂછાય, ઓપોર્ચ્યુનિટી, તક મળે, ચાન્સ મળે તો મારું રિઝલ્ટ આવે, ધેટ ઇઝ કોલ્ડ ઓપોર્ચ્યુનિટી. તક મળી, ઝડપી લીધી, ઇઝી પૂછાયું, માર્ક્સ આવી ગયા. થ્રીટ કે સાહેબ અમુક વિષય જે ખરા ને એનાથી તો ખરેખર ડર લાગે કે આમાં પાસ થવાશે કે કેમ. બરાબર, તો આને કહેવાશે SWOT એનાલિસિસ. કોઈ પણ ફિલ્ડમાં તમે હશો તો SWOT એનાલિસિસ કરી શકો તમે. કે આ ચેપ્ટર સપોઝ કરો કે એમાં મને બહુ મજા આવે છે, આ ચેપ્ટરમાં તો કંઈ સમજ જ નથી પડતી, ગણિતમાં આ પ્રકારના આ ચેપ્ટરના દાખલા જે ખરા તે મને મજા આવે છે, હેતુલક્ષી પ્રશ્નો મારો કે ને કે બહુ સ્ટ્રોંગ પોઈન્ટ છે, લોંગ ક્વેશ્ચન જે ખરા એસે પ્રકારના જે પ્રશ્નો જે ખરા તેમાં સાહેબ મારે વીકનેસ છે. બરાબર, તો આને કહેવાશે SWOT એનાલિસિસ. અને એ દરેક વિદ્યાર્થીએ ડેફિનેટલી કરવું જોઈએ, જેથી કરીને તમને ખબર પડે કે આમાં મારે મહેનત કરવાની જરૂર નથી, જસ્ટ ઉપરથી જોઈ જવા, ઉપરથી જોઈ જવા. રોજ માત્ર આને અડધો જ કલાક આપીશ ને બહુ આરામથી કવર થઈ જશે, કંઈ જ વાંધો નહીં આવે. 80-85-90% માર્ક તો એમને રમતો રમતો લઈ આવીશ. અમુક વિષય એવા છે કે સાહેબ આમાં તો મારે 50% કે 60% લાવવા અઘરા પડે, તો એના પર બહુ વિશેષ સમય આપવો પડશે, વિશેષ મહેનત જોઈશે, એના માટે વિશેષ તૈયારી કરવી પડશે. એમાં કે ને કે 10 પેપર વધારે સોલ્વ કરવા પડશે, ત્યારે જઈને હું 70% પર કે 75% પર એમાં પહોંચી રહેવા. તો SWOT એનાલિસિસ આ બહુ જ મહત્વની વસ્તુ છે. અને દરેક વિદ્યાર્થીએ, મને એવું લાગે કે દરેક વિદ્યાર્થીએ આ SWOT એનાલિસિસ એક વખત કરી લેવું જોઈએ. એન્ડ ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ. અત્યારે જે ખરું પરીક્ષાના 2-3 મહિના પહેલા જો તમે SWOT એનાલિસિસ કરી નાખો છો, તમને ખબર પડી જાય તો તમે બહુ આરામથી, બહુ પ્રોપરલી, બહુ પરફેક્ટ વેમાં તૈયારી કરીને બેસ્ટ રિઝલ્ટ લાવી શકો. ઓકે, જોઈએ તો SWOT એનાલિસિસ કરો. હાજી, હું અટકેલો તો ક્યાં સ્ટ્રેન્થ એન્ડ વીકનેસીસ ઇન ધ ફર્સ્ટ પ્લેસ. સૌથી પહેલા આ કરો. ઓબ્ઝર્વ યોર સેલ્ફ ફોર અ વીક ઓર 2. 1-2 અઠવાડિયે પોતાની જાતને ઓબ્ઝર્વ કરો, એમને નહીં ખબર પડી જાય. ઓલવેઝ રિમેમ્બર ધેટ યોર સ્ટ્રેન્થ આર યોર એસેટ. તમારી જે સ્ટ્રેન્થ ખરી, જે તમારા કે પ્લસ પોઈન્ટ ખરા, એ તમારી મિલકત છે. બરાબર. ડુ નોટ થિંક મચ અબાઉટ યોર વીકનેસીસ. હવે જ્યારે બહુ નજીક આવી ગયા હોય પરીક્ષાનો, કે મહિનો જ બાકી રહ્યો હોય, ત્યારે મને તો આ વિષયમાં કેમનું કરા, ભાઈ એમાં જોઈ લે કે કેટલો ઓ કરશે તો પાસ થઈ જશે, બસ એના પર ફોકસ કર. ઇટ ઇઝ યોર સ્ટ્રેન્થ ધેટ વિલ હેલ્પ યુ
કોપ ધ એક્ઝામ, પરીક્ષામાં સફળતા મેળવવા માટે તમારો જે પ્લસ પોઈન્ટ ખરો એ મહત્વનો છે. સેકન્ડલી, યોર બોડી એન્ડ માઇન્ડ આર ટ્યુન અપ ટુ ધ સ્કૂલ ટાઈમ ટેબલ બિફોર યુ રિસીવ બોર્ડ એક્ઝામ શેડ્યુલ. તમારું બોર્ડની એક્ઝામનું ટાઈમ ટેબલ ઓલરેડી મળી ગયું છે તમને, બટ એક હજુ કે ને કે જાન્યુઆરી મહિનાની જો વાત કરીએ તો ત્યાં સુધી બધી તમારા સ્કૂલના ટાઈમ ટેબલ પ્રમાણે ચાલતું હોય. અમુક મોર્નિંગ સ્કૂલ હોય, અમુક જે ખરી બપોર પાડીની સ્કૂલ હોય, ડિપેન્ડ્સ, અમુક ફૂલ ડે સ્કૂલ હોય. તમે કયા પ્રકારની સ્કૂલમાં છો, તમારા સ્કૂલનું ટાઈમિંગ કેટલું છે, તો તમારું માઇન્ડ બોડી બધું જે ખરું એ પ્રમાણે ચાલતું હશે. વન્સ યુ રિસીવ ધ બોર્ડ એક્ઝામ સ્કેડ્યુલ, પ્રિપેર અ ન્યૂ ટાઈમ ટેબલ બેઝડ ઓન યોર એનર્જી લેવલ. તમને ખબર એનર્જી લેવલ તમારું ક્યારે હાઈ છે એ પ્રમાણે નહીં, જરાક મને એવું લાગે કે આમાં સુધારો કરવાની જરૂર છે. તમારું જે બોર્ડનું જે ટાઈમ ટેબલ ખરું કે મારી પરીક્ષા 10 વાગે ચાલુ થવાની છે, તો 10 વાગે તમારે રોજ પેપર લખવા બેસો. જેથી કરીને અને ઓછામાં ઓછું તમારી પાસે 4 થી 4.5 કલાક નોન સ્ટોપ બેસીને લખવાની પ્રેક્ટિસ હોવી જોઈએ. તો મેળ ખાશે, વાંચવાની નહીં. વાંચવાનું કામ ત્યાર પછીના સમયમાં કરો, ત્યાર પહેલાના સમયમાં કરી લો. 10 થી 2 આટલો સમયગાળો જે ખરો 4 કલાક બેસીને કન્ટિન્યુઅસલી, ઓછામાં ઓછા 4 કલાકની અંદર મારી એક રફ ગણતરી એવું કહી કે 60 થી 70 પાના તમારા ભરાવા જ જોઈએ. તો જ તમારાથી બોર્ડની પરીક્ષામાં 35-40 પાનાની, એટલે આમ તો તમારી ઉત્તરવહી કદાચ કંઈક 24 પાનાની આવે છે, પ્લસ તમે 2-4 પુરવણી લો, તો 40 થી 50 પાના તો બોર્ડની એક્ઝામમાં તમારા થવા જ જોઈએ. એના માટે તમારે અત્યારે 60-70 પાના લખવાની પ્રેક્ટિસ કરવી પડે, કારણ કે ત્યાં યાદ કરી કરીને બોર્ડનું એક ટેન્શન હોય, કેમેરા લાગેલા હોય, અલગ જગ્યા પર હોય, એ બધું પ્રેશરની વચ્ચે તમારી સ્પીડ ઓછી થઈ શકે કદાચ. ટ્રાય ટુ મેચ ઇટ વિથ ધ ટાઈમ સ્લોટ ઓફ એક્ઝામિનેશન. તમારા પરીક્ષાનો જે ટાઈમ સ્લોટ હોય તેના પ્રમાણે સેટ થાવ. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ રિલેક્સ, ટુ ટ્યુન અપ યોર બોડી એન્ડ માઇન્ડ. માઇન્ડ અને બોડીને થોડું વ્યવસ્થિત ટ્યુનિંગ કરવા માટે, એને સારી રીતે કામ કરાવવા માટે થોડું ભાઈ રિલેક્સ કરવું પણ જરૂરી છે. બરાબર? યુ મે ફોલો સિમ્પલ રિલેક્સેશન ટેકનિક્સ લાઈક પ્રાણાયામ કરી શકો, યોગાસન કરી શકો, સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ, એટલે એક સિમ્પલ પેલું યુ આમ તમે કરતા હોય, આ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ થઈ ગઈ. તમે આમ કરો છો, આ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ છે. બરાબર? તો આવી એક સિમ્પલ ટેકનિક, અમુક લોકો ગરદનને બહુ બહુ વધારે મચડવાની નહીં ભાઈ, આંચકો લાગી જાય. તો યુ થોડું થોડું આ એક્સરસાઇઝ, આ સ્ટ્રેચિંગ, આ યુ આ કરો છો, આ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ છે. આ બધી એક્સરસાઇઝ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ કહેવાય. લિસનિંગ ટુ લાઇટ મેલોડિયસ મ્યુઝિક, થોડું કર્ણપ્રિય સંગીત સાંભળો, સરસ મજાનું. ટેકિંગ અ વોક ઓફ અબાઉટ 10 or 15 minutes એટ suitable ટાઈમ, કે તમને ફાવે એ સમયે, શક્ય હોય તો જમીને થોડીક કે 10-15 મિનિટ આટો મારી આવો ખુલ્લી હવામાં. ઓર હેવિંગ અ કપ ઓફ ગ્રીન ટી પીવો એકાદ કપ. યુ કેન ઇવન સ્પેર સમ ટાઈમ ફોર ટોકિંગ ટુ યોર ફ્રેન્ડ્સ ઓર પેરેન્ટ્સ. મમ્મી પપ્પા સાથે, મિત્રો સાથે. પછી તો સ્કૂલ કદાચ બંધ થઈ જાય ડિસેમ્બર મહિના પછી, અમુક અમુક જગ્યા પર સ્કૂલો બંધ થઈ જાય છે કે ભાઈ તમે ઘરે બેસીને અભ્યાસ કરો. તો એવા કેસમાં તમે કે ને કે મિત્રો સાથે થોડું વાત કરો, એના ઘરે જઈને એને થોડું મળી આવો, અઠવાડિયામાં 2 એક દિવસ, રોજ નહીં જતા. મેન્ટેન અ ચીયરફુલ મૂડ, એકદમ આનંદી રહેવાનો પ્રયત્ન કરો. એન્ડ ડોન્ટ વર્ક ઇન ફ્રેન્ઝી. બહુ કે પેલા જુસ્સામાં આવીને હું આ વાંચી કાઢું, આ કર નહીં બેટા, શાંતિ રાખ. બી કુલ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. અનુજ કે છે, સ્ટુડન્ટ્સ, ડીડ યુ એન્જોય ધ પ્રોગ્રામ? ભાઈ પ્રોગ્રામમાં મજા આવી, લેક્ચરમાં મજા આવી? અ બિગ રાઉન્ડ ઓફ એપ્લોઝ. તાળીઓના ગડગડાટ, વચ્ચે કે ફ્રોમ ધ ઓડિયન્સ, જોરદાર. ધેટ ધીસ ટેલ્સ ઓલ. આના પરથી ભાઈ ખબર પડી ગઈ. આઈ થિંક ઇટ્સ ટાઈમ ટુ કન્ક્લુડ અવર પ્રોગ્રામ. આપણા કાર્યક્રમનું સમાપન કરવાનો સમય આવી ગયો છે, આપણો લેક્ચર પૂરો કરવાનો સમય આવી ગયો છે. ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ એક્સપ્રેસ અવર ગ્રેટિટ્યુડ ઇન વર્ડ્સ. જે વિદ્યાર્થીઓ, વાલીઓ, મહેમાનો જે ખરા, એમનો આભાર શબ્દોમાં પ્રકટ કરવો અસંભવ છે. હાવેવર, તેમ છતાં આઈ એમ ઇન્ડીડ થેન્કફુલ ટુ ઓલ ધ ગેસ્ટ who made it convenient to spare. Convenient એટલે સુગમ, કે સાહેબ સુગમ એટલે suitable.
ટુ સ્પેર ટાઈમ ફ્રોમ ધેર બિઝી સ્કેડ્યુલ. જે મહેમાનો જે ખરા એમનો હું ખરેખર દિલથી આભાર માનું છું કે તેમણે પોતાના વ્યસ્ત જીવનશૈલીમાંથી આપણા માટે સમય કાઢ્યો, અહીં ઉપસ્થિત રહ્યા. આઈ એમ શ્યોર ડેટ ઓનલી નોટ ઓનલી ધ સ્ટુડન્ટ્સ બટ પેરેન્ટ્સ ઓલ્સો ગેઇન અ લોટ. મને ચોક્કસ ખાતરી છે કે માત્ર વિદ્યાર્થી જ નહીં, વાલીઓને પણ ઘણું બધું જાણવા મળ્યું હશે. હોપ વી ઓલ રિમેમ્બર ધ ટિપ્સ ગિવન બાય ધ એક્સપર્ટ્સ એન્ડ ફોલો ધેમ એઝ મચ એઝ વી કેન. હું આશા રાખું કે આપણે એક્સપર્ટ નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા જે બધી ટિપ્સ આપવામાં આવી છે તેનો શક્ય હોય તેટલો અમલ કરીએ, એને ઇમ્પ્લિમેન્ટ કરીએ, આપણા જીવનશૈલીમાં એને વણી લેવાનો પ્રયત્ન કરીએ, લાંબા સમય સુધી યાદ રાખીએ. બેસ્ટ વિશેસ ટુ ઓલ. થેન્ક યુ. ટેક કેર. સબ્બા ખેર. બસ બસ પતી ગયું, હોમવર્ક આવી ગયું. કે સર હોમવર્કમાં શું છે, જેટલા સ્પેલિંગ મેં લખાવ્યા છે, હોપ ડેટ કે તમે એક પ્રોપર નોટબુક બનાવી જશે. બીજી તરફ સુપર 30 સિરીઝ પણ આપણી ચાલુ થઈ છે, તેના માટે એક પ્રોપર એક નોટબુક બનાવીને એમાંથી ક્વેશ્ચન વાઇઝ ચેપ્ટર વાઇઝ પાછું રિવાઇઝ કરો. ઇમ્પોર્ટન્ટ 30 પ્રશ્નો આપણે એમાં લીધા છે, તો એ યુટ્યુબ પર આખી એક સિરીઝ ચાલે છે, એનો ડેફિનેટલી લાભ લો. અને એ સિરીઝ આપણે 4 વિષયની ચાલુ કરી છે, બિલકુલ નહીં ચૂકાય એનું ખાસ કાળજી રાખો. બરાબર? એમાં દરેકે દરેક ચેપ્ટર મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસ દરેકે દરેક વિષયના એક ચેપ્ટરમાંથી 30 ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફૂલ સોલ્યુશન સાથે, ફૂલ એક્સપ્લેનેશન સાથે, અને આગામી પણ થોડું ઘણું આયોજન આવે જ છે. તો હોપ ધેટ કે એ તમે જોતા રહેજો. અને હોમવર્ક મેં કીધું તે પ્રમાણે સ્પેલિંગ લખો. ઓકે, that's all from my side. Hope that you have enjoyed the chapter in a full mood, full enjoyable પાઠ હતો અને પ્રેક્ટિકલ પાઠ હતો. ઓકે, થેન્ક યુ. ટેક કેર.